नमस्कार मित्रों, हूँ एमडी, स्वागत करूँ छूँ आप सबनों आपनी यूट्यूब चैनल ओनली एमपीएसडब्ल्यू विथ एमडी में। तो मित्रों, आज आप वीकली टॉप फाइव क्विज एनालिसिस नो बीजो लेक्चर से बराबर। प्रथम लेक्चर तमे ना जोयो हो तो अहीं आई बटन पर क्लिक कर तमे जोई शको छो। पण मित्रों, पहला आ लेक्चर साथ बन्या रहेजो कारण के आज लेक्चर खूबज उपयोगी है, बराबर। अने मित्रों, हजी सुधी तमे अमारी यूट्यूब चैनल सब्सक्राइब ना करी होय तो करी लेजो, बराबर। अने मित्रों, आ वीडियो की पीडीएफ और भर्ती लक्षी अप टू डेट माहिती मेळववा माटे अमारी टेलिग्राम चैनल सब्सक्राइब करी लेवी। अमारा टेलिग्राम चैनल नी लिंक तमने आ वीडियो ना डिस्क्रिप्शन में मळी रहेशे, बराबर। ओके मित्रों, तो चालो शुरू करिए। तो मित्रों, हमणां ताजेतरमां ज वर्ल्ड रेबीज डे नी उजवणी करवामां आवी छे, बराबर। तेने अनुलक्षीने आपणे आ प्रश्नने आजना सेशनमां आपणे आवरी लीधेलो छे। ओके, प्रश्न नंबर एक। दर वर्षे विश्व रेबी झड़कवा दिवस की उजवणी क्यारे करवामां आवे छे, बराबर। दर वर्षे विश्व रेबी झड़कवा दिवस की उजवणी क्यारे करवामां आवे छे? ऑप्शन में जोईए तो 26 जान्युआरी, 28 सप्टेम्बर, 12 नवेम्बर, 14 जुलाई, बराबर। तो मित्रों, अहीं जवाब आवशे ऑप्शन बी, 28 सप्टेम्बर, बराबर। 28 सप्टेम्बर ना रोज विश्व रेबीज अड़कवा दिवसनी उजवणी करवामां आवे छे, बराबर। विश्व रेबीज दिवसनी उजवणी क्यारे करवामां आवे छे? तो के 28 सप्टेम्बर। तो चालो मित्रों, आ प्रश्न विशे थोड़ीक वधारे माहिती मेळवीए। ओके, तो मित्रों ध्यान राखीने सांभळजो कारण के आ खूब उपयोगी माहिती छे अने करंट टॉपिक छे, बराबर। तो चालो जोईए। दर वर्षे 28 सप्टेम्बर ना रोज विश्व रेबीज अड़कवा दिवसनी उजवणी करवामां आवे छे। वर्ल्ड रेबीज डे नी उजवणी क्यारे करवामां आवे छे? तो के दर वर्षे 28 सप्टेम्बर ना रोज। आगळ वधीए मित्रों, सौ प्रथम वखत हड़कवानी रसीनी शोध लुईस पाश्वरे करी हती। आथी लुईस पाश्वरनी यादमां तेमनी मृत्यु तिथि 28 सप्टेम्बर ने विश्व रेबीज दिवस तरीके उजववामां आवे छे, बराबर। मित्रों फरीथी बोलू, ध्यान राखजो, सौ प्रथम वखत हड़कवानी रसीनी शोध लुईस पाश्वरे करी हती। आथी लुईस पाश्वरनी यादमां तेमनी मृत्यु तिथि 28 सप्टेम्बर ने विश्व रेबीज दिवस तरीके उजवामां आवे छे। लुईस पाश्वरनुं मृत्यु क्यारे थयुं हतुं? तो के 28 सप्टेम्बર 1895 ना रोज लुईस पाश्वरनुं मृत्यु थयुं हतुं अने तेमनी मृत्यु तिथिना दिवसथी दिवसने वर्ल्ड रेबीज डे तरीके उजवामां आवे छे, बराबर। आगळ जोईए मित्रों, रेबीजे झूनोटिक प्रकारनो रोग छे जे एक प्रजाति માંથી બીજી પ્રજાતિમાં ફેલાય છે, બરાબર। ઝૂનોટિક પ્રકારનો રોગ કોને કહે છે? કે જે એવો રોગ જે એક પ્રજાતિમાંથી બીજી પ્રજાતિમાં ફેલાય છે, જેમ કે ગમે તે પ્રાણીમાંથી મનુષ્યમાં જે રોગ પ્રસરે તેને ઝૂનોટિક પ્રકારના રોગ કહે છે। આગળ જોઈએ મિત્રો, ગ્લોબલ અલાયન્સ ફોર રેબીઝ કંટ્રોલ સંસ્થા દ્વારા વર્ષ 2007 થી 28 સપ્ટેમ્બરને વિશ્વ રેબીઝ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર। વિશ્વ રેબીઝ ડે ઉજવવાની શરૂઆત ક્યારે થઈ? તો કે 2007 થી, અને કોના દ્વારા ઉજવવાની શરૂઆત કરવામાં થઈ હતી? ગ્લોબલ અલાયન્સ ફોર રેબીઝ કંટ્રોલ સંસ્થા, એટલે કે ગ્લોબલ અલાયન્સ ફોર રેબીઝ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન દ્વારા 2007 થી 28 સપ્ટેમ્બરને વિશ્વ રેબીઝ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર। હવે વિશ્વ રેબીઝ દિવસ 2020ની થીમ, વિશ્વ રેબીઝ દિવસ 2020ની થીમ શું છે? તો તેના વિશે જાણીએ મિત્રો, એન્ડ રેબીઝ કોલેબોટ વેક્સિનેટેડ, બરાબર। એન્ડ રેબીઝ કોલેબોટ વેક્સિનેટેડ, તો કે 2020 રેબીઝ દિવસની, વિશ્વ રેબીઝ દિવસની થીમ શું છે? તો કે એન્ડ રેબીઝ કોલેબોટ વેક્સિનેટેડ, બરાબર। હવે તેનું ગુજરાતી શું થાય છે મિત્રો? કે એન્ડ રેબીઝ સહયોગ કરો અને રસી આપો, બરાબર। એન્ડ રેબીઝ સહયોગ કરો અને રસી આપો। હવે રેબીઝ વિશે થોડી ટૂંકમાં માહિતી મેળવી લઈએ મિત્રો। રેબીઝનું રોગકારક લિસા વાયરસ ટાઈપ 1 રાબડો વાયરસ, બરાબર। રેબીઝ રોગ શેના કારણે થાય છે? તો કે લિસા વાયરસ ટાઈપ 1 અને રાબડો વાયરસ, બરાબર। હવે રોગકારકનો પ્રકાર, વાયરસ વિષાણુથી થતો રોગ છે, બરાબર। રેબીઝ વાયરસ વિષાણુથી થતો રોગ છે। હવે ઉદ્ભવન અવધિ, એટલે કે ઇન્ક્યુબેશન પીરિયડ, રેબીઝનો ઇન્ક્યુબેશન પીરિયડ શું હોય છે? તો કે 10 દિવસથી 1 વર્ષ રેબીઝનો ઇન્ક્યુબેશન પીરિયડ હોય છે। ઉદ્ભવન અવધિ, રેબીઝની ઉદ્ભવન અવધિ 10 દિવસથી 1 વર્ષ હોય છે, બરાબર। ચાલો મિત્રો આગળ વધીએ। પ્રશ્ન નંબર 2, શેરડીના ભૂકાની રજકણથી, બરાબર, શેરડીના ભૂકાની રજકણથી કયો રોગ થાય છે? તો મિત્રો આમાં ઓપ્શનમાં જોઈએ, સિલિકોસિસ, સાઇડ્રોસિસ, બેગાસોસિસ,
बीसिनोसिस। तो मित्रों यहाँ जवाब आवशे ऑप्शन सी बेगासोसिस, शेरडीना भूकाथी बेगासोसिस नामनो रोग थाय छे। बराबर, तो मित्रों आवी ज रीते अलग अलग रोगों जे अलग अलग तत्वों रजकणथी थाय छे तेना विशे आपणे माहिती मेळवीए। बराबर, जैविक कचराथी थता रोगों, बराबर जैविक कचराथी थता रोगों, कपासनी धूल, कपासनी धूल थी कयो रोग थाय छे तो के बीसिनोसिस, कपासनी धूल थी बीसिनोसिस नामनो रोग थाय छे। बराबर, हवे तमाकू, तमाकूनी रजकणथी कयो रोग थाय छे तो टोबेकोसिस, तमाकूनी रजकणथी टोबेकोसिस नामनो रोग थाय छे। तो हवे आगळ वधीए, सूकू घास, सूका घास के धाननी धूल, बराबर सूकू घास के धाननी धूल थी फार्मर्स लंग एटले के खेडूतोमां थतो फेफसानो रोग छे। बराबर, सूका घास थी खेडूतोमां फेफसानो रोग थाय छे तेने शुं कहे छे तो के फार्मर्स लंग। हवे आवे छे मित्रों आजना प्रश्ननो जवाब, शेरडीनो भूको, શેરડીના ભૂકાથી બેગાસોસિસ નામનો રોગ થાય છે। મિત્રો આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે એમપીએસડબલ્યુને, એટલે આપણે આ પૂરેપૂરા ટોપિકને આજના વિડીયોમાં આવરી લીધો છે। બરાબર, તો શેરડીના ભૂકોથી શેરડીના ભૂકાની રજકણથી કયો રોગ થાય છે તો કે બેગાસોસિસ। બરાબર, હવે અજૈવિક કચરાથી થતા રોગો, બરાબર આ બધી હતા તે જૈવિક કચરાથી થતા રોગો હતા, હવે આવે છે અજૈવિક કચરાથી થતા રોગો તો કે કોલસાની રજકણ, બરાબર કોલસાની રજકણથી કયો રોગ થાય છે તો કે એન્થ્રેકોસિસ। હવે સિલિકા, સિલિકાની રજકણથી કયો થાય છે સિલિકોસિસ। હવે લોખંડની રજકણથી કયો રોગ થાય છે કે સાઇડ્રોસિસ। બરાબર, કોલસાની રજકણથી એન્થ્રેકોસિસ થાય છે, સિલિકાની રજકણથી સિલિકોસિસ થાય છે અને લોખંડની રજકણથી સાઇડ્રોસિસ નામનો રોગ થાય છે। બરાબર મિત્રો, સમજી ગયા? તો મિત્રો ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, આગળ વધીએ। પ્રશ્ન નંબર 3, હેન્સન ડિસીઝ, બરાબર હેન્સન ડિસીઝ એ કયો રોગ છે? તો મિત્રો આ પ્રશ્ન એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે એટલે ધ્યાન રાખીને જોજો, આપણે આજે આ પ્રશ્નનું વિશ્લેષણ કરીશું। બરાબર, ઓપ્શનમાં જોઈએ તો લેપ્રસી, ફાઇલેરિયા, ટ્યુબરક્યુલોસિસ, ડિપ્થેરિયા। બરાબર, તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન એ, લેપ્રસી। બરાબર, હેન્સન ડિસીઝ એ લેપ્રસીનું જ બીજું નામ છે। બરાબર, લેપ્રસીને હેન્સન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે। તો ચાલો મિત્રો આ પ્રશ્ન વિશે વધારે માહિતી મેળવીએ। તો મિત્રો ચાલો જાણીએ, લેપ્રસીને હેન્સન ડિસીઝ તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો આર્મર હેન્સન નામના વૈજ્ઞાનિકે રક્તપિત્ત રોગના બેક્ટેરિયાની શોધ કરી હતી એટલે રક્તપિત્ત રોગને હેન્સન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, આર્મર હેન્સન નામના વૈજ્ઞાનિકે રક્તપિત્ત રોગના બેક્ટેરિયાની શોધ કરી હતી તે માટે રક્તપિત્ત રોગને હેન્સન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, તો મિત્રો આ છે રક્તપિત્ત રોગના અલગ અલગ નામો। બરાબર, રક્તપિત્ત, કોઢ, કુષ્ઠરોગ, લેપ્રસી, હેન્સન ડિસીઝ। બરાબર મિત્રો, તો મિત્રો આ રક્તપિત્ત રોગ વિશે વધારે માહિતી મેળવી લઈએ થોડીક। રક્તપિત્તનું રોગકારક માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી, બરાબર રક્તપિત્ત રોગનું રોગકારક છે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી, જે આ બેક્ટેરિયાની શોધ આર્મર હેન્સને કરી હતી જેના તેના લીધે જ લેપ્રસીને હેન્સન ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે। તો રક્તપિત્તના બેક્ટેરિયાનું નામ શું છે તો કે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી। બરાબર, હવે રોગકારકનો પ્રકાર, બરાબર રોગકારકનો પ્રકાર જે માઇક્રોબેક્ટેરિયમ લેપ્રી તે બેક્ટેરિયા છે। બરાબર, બેક્ટેરિયા જીવાણુથી થતો રોગ છે, લેપ્રી શેના લીધે થાય છે તો કે બેક્ટેરિયા જીવાણુ। બરાબર મિત્રો આ ખૂબ આઈએમપી છે, ખૂબ મોસ્ટ આઈએમપી કહી શકાય તેવી બાબત છે। બરાબર, તો રક્તપિત્ત રોગ બેક્ટેરિયા જીવાણુથી થતો રોગ છે। તો મિત્રો હવે આગળ છે ઉદ્ભવન અવધિ એટલે કે ઇન્ક્યુબેશન પીરિયડ, રોગના બેક્ટેરિયા શરીરમાં પ્રવેશે ત્યારથી લઈ અને રોગના લક્ષણો દેખાય ત્યાં સુધીના સમયગાળાને ઇન્ક્યુબેશન પીરિયડ કહે છે, ઉદ્ભવન અવધિ કહે છે। તો રક્તપિત્ત રોગની ઉદ્ભવન અવધિ છે 3-5 વર્ષ અથવા વધારે। બરાબર, રક્તપિત્તની ઉદ્ભવન અવધિ છે 3-5 વર્ષ, 3-5 વર્ષ રક્તપિત્ત રોગની ઉદ્ભવન અવધિ છે, ઇન્ક્યુબેશન પીરિયડ છે કેટલો તો કે 3-5 વર્ષ। બરાબર, ચાલો મિત્રો આગળ વધીએ। પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી સાંધાનો રોગ, બરાબર નીચેનામાંથી સાંધાનો રોગ તરીકે કયો રોગ ઓળખાય છે? તો ચાલો મિત્રો આમાં ઓપ્શન જોઈએ, ડેન્ગ્યુ, કાલાજાર, ચિકનગુનિયા, ટાઇફોઇડ। તો મિત્રો સાંધાનો તાવ તરીકે ચિકનગુનિયા ઓળખાય છે એટલે કે ઓપ્શન સી, જવાબ આવશે ઓપ્શન સી, સાંધાના તાવ તરીકે કયો રોગ ઓળખાય છે તો કે ચિકનગુનિયા। તો તેમાં ચિકનગુનિયા વિશે વધારાની માહિતી મેળવીએ મિત્રો, ચિકનગુનિયા, બરાબર ચિકનગુનિયા રોગ, ચિકનગુનિયા
वायरस थी थतो रोग छे, बराबर। चिकनगुनिया नु कारक शुं छे? तो के वायरस। वायरस थी थतो रोग छे, वायरस विषाणु थी थतो रोग छे चिकनगुनिया। हवे चिकनगुनिया रोग नु संक्रमण तथा फैलावो एडीस इजिप्ती मादा मच्छर करे छे, बराबर। चिकनगुनिया रोग नो संक्रमण तथा फैलावो नु माध्यम शुं छे? तो के एडीस इजिप्ती मादा मच्छर द्वारा फैलाय छे। चिकनगुनिया रोग एडीस इजिप्ती मादा मच्छर द्वारा फैलाय छे, बराबर। तो चिकनगुनिया नो वायरस एक अरबो वायरस छे जे अल्फा, बराबर। चिकनगुनिया नो वायरस एक अरबो वायरस छे जे अल्फा कुलनो छे, जे एडीस मच्छर करडवाथी थाय छे, बराबर। चिकनगुनिया नो वायरस एक अरबो वायरस छे जे अल्फा वायरस कुलनो छे, जे एडीस मच्छर करडवाथी थाय छे। एटले हवे आगळ जोईए मित्रो, उद्भव नथी, इन्क्युबेशन पीरियड। चिकनगुनियानो इन्क्युबेशन पीरियड केटलो होय छे? तो के 2 થી 4 દિવસ, બરાબર। ચિકનગુનિયા રોગનો ઇન્ક્યુબેશન પીરિયડ, ઉદ્ભવન અવધિ, રોગના લક્ષણો દેખાય ત્યાં સુધીના સમયગાળાને 2 થી 4 દિવસનો સમયગાળો લાગે છે, બરાબર। ઇન્ક્યુબેશન પીરિયડ ચિકનગુનિયાનો કેટલો હોય છે? તો કે 2 થી 4 દિવસ, બરાબર મિત્રો। ચિકનગુનિયા, બરાબર, ચિકનગુનિયા ને સાંધાનો રોગ પણ કહેવામાં આવે છે। તો મિત્રો આ છે આજના પ્રશ્નનો આપણો જવાબ, ચિકનગુનિયાને સાંધાનો રોગ પણ કહેવામાં આવે છે। તો મિત્રો હવે ચિકનગુનિયા રોગના લક્ષણો જોઈ લઈએ આપણે, તીવ્ર તાવ, બરાબર। ચિકનગુનિયાના લક્ષણો જોઈ લઈએ આપણે મિત્રો, તો તેમાં શું શું છે? ચિકનગુનિયા રોગ થાય તો કયા કયા લક્ષણો જોવા મળે આપણે? સૌ પ્રથમ તો મિત્રો તાવ, બરાબર, ભૂખ ન લાગવી, કબજિયાત, શ્વાસોશ્વાસમાં તકલીફ, હાથ પગમાં લાલ ચક્કામાં થવા એટલે કે લાલ ફોલ્લીઓ થવી, બરાબર। પછી આ છે શરીર, આ મુખ્ય છે મિત્રો, શરીરના સાંધાઓ જકડાવા અથવા તેમાં દુખાવો થવો, બરાબર। ચિકનગુનિયા રોગમાં આ મુખ્ય લક્ષણ છે જેમાં શરીરના સાંધાઓ જકડાઈ જાય અથવા તેમાં દુખાવો થાય છે, બરાબર। પછી ચિકનગુનિયા રોગ ફેલાય, બરાબર। ચિકનગુનિયા રોગ ફેલાય તો તમે શું કરશો? સમાજમાં ચિકનગુનિયા રોગ ફેલાણો તો તમે શું પ્રવૃત્તિ કરશો? તો કે ચિકનગુનિયા રોગ ફેલાય ત્યારે ફોગિંગ કરવું અને પત્રક 1 અને 2 ફરી રિપોર્ટિંગ કરવાનું હોય છે, બરાબર। ચિકનગુનિયા રોગ ફેલાય સમુદાયમાં તો ફોગિંગ કરવાનું હોય છે અને પત્રક 1 અને 2 ભરી અને રિપોર્ટિંગ કરવાનું હોય છે મિત્રો। હાલ ચિકનગુનિયા રોગની કોઈ રસી ઉપલબ્ધ નથી કે સારવાર પણ ઉપલબ્ધ નથી, બરાબર। ચિકનગુનિયા રોગની હાલ કોઈ રસી ઉપલબ્ધ નથી, ઓકે। તો મિત્રો ચાલો આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 5, દર વર્ષે, બરાબર મિત્રો, આ પણ કયા કરંટ ટોપિક છે, હાલમાં જે વિશ્વ હૃદય દિવસની ઉજવણી કરવામાં આવી છે તેના લીધે આપણે આજે આ પ્રશ્નને આપણા આજના સેશનમાં આવરી લીધેલો છે, બરાબર। તો દર વર્ષે વિશ્વ હૃદય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? દર વર્ષે વિશ્વ હૃદય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો કે ઓપ્શનમાં જોઈએ 6 ઓક્ટોબર, 13 જૂન, 29 સપ્ટેમ્બર, 17 સપ્ટેમ્બર. તો મિત્રો અહીંયા જવાબ આવશે ઓપ્શન સી, 29 સપ્ટેમ્બર. 29 સપ્ટેમ્બરને વિશ્વ હૃદય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષે વિશ્વ હૃદય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો કે 29 સપ્ટેમ્બર. તો ચાલો મિત્રો આ પ્રશ્ન વિશે વિશ્લેષણ સહિત થોડીક માહિતી મેળવી લઈએ, બરાબર. વિશ્વ હૃદય દિવસ દર વર્ષે 29 સપ્ટેમ્બરના રોજ વિશ્વ હૃદય દિવસ, વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે, બરાબર. દર વર્ષે 29 સપ્ટેમ્બરના રોજ વિશ્વ હૃદય દિવસની એટલે કે વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે. આગળ જોઈએ મિત્રો આ પ્રશ્ન માહિતીમાં, વર્ષ 1999થી વિશ્વ હૃદય સંસ્થા, બરાબર, વર્ષ 1999માં વિશ્વ હૃદય સંસ્થા દ્વારા આ દિવસની ઉજવણી સપ્ટેમ્બર મહિનાના છેલ્લા રવિવારે કરવાનું નક્કી કરાયું હતું, બરાબર. 1999માં વિશ્વ હૃદય સંસ્થા દ્વારા આ દિવસની ઉજવણી સપ્ટેમ્બર મહિનાના છેલ્લા રવિવારે, ક્યારે? તો કે છેલ્લા રવિવારે ઉજવવાનું નક્કી કરાયું હતું, બરાબર. હવે આગળ જોઈએ મિત્રો, વિશ્વ હૃદય ફેડરેશનની સ્થાપના 29 સપ્ટેમ્બર 2000, બરાબર. વિશ્વ હૃદય ફેડરેશનની સ્થાપના 29 સપ્ટેમ્બર 2000માં કરવામાં આવી હતી. આથી વિશ્વ હૃદય દિવસની ઉજવણી વર્ષ 2012થી દર વર્ષે 29 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે, બરાબર. વિશ્વ હૃદય ફેડરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 29 સપ્ટેમ્બર 2000ના રોજ થઈ હતી. તેના લીધે જ 2012થી તે નક્કી કરવામાં આવ્યું વિશ્વ હૃદય ફેડરેશન દ્વારા કે 29 સપ્ટેમ્બરને આપણે વિશ્વ હૃદય દિવસ તરીકે ઉજવીશું, બરાબર. તો 2012થી દર વર્ષે 29 સપ્ટેમ્બરને વિશ્વ હૃદય દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરાબર. વિશ્વ હૃદય ફેડરેશનની સ્થાપના ક્યારે થઈ હતી? 29 સપ્ટેમ્બર 2000
ना रोज थई हती अने विश्व हृदय दिवस की उजवणी क्या 29 सप्टेम्बर ना रोज क्यारथी करवामां आवे छे तो के 2012 थी। ओके मित्रों, अने आगळनो मुद्दो छे सौ प्रथम वक्त उजवणी। बराबर, सौ प्रथम वक्त विश्व हृदय दिवस की उजवणी 2000 सप्टेम्बर महीना एटले के सौ प्रथम वक्त विश्व हृदय दिवस की उजवणी वर्ष 2000 ना सप्टेम्बर महीनाना छेल्ला रविवारे करवामां आवी हती। बराबर, वर्ष 2000 ना सप्टेम्बर महीनामां छेल्ला, बराबर, वर्ष 2000 ना सप्टेम्बर महीनाना छेल्ला रविवारे सौ प्रथम वक्त विश्व हृदय दिवस की उजवणी करवामां आवी हती। आगळनो मुद्दो छे मित्रों, आ दिवस उजवानो मुख्य हेतु, बराबर, आ एटले के वर्ल्ड हार्ट डे उजवानो मुख्य हेतु शुं छे, तो के विश्वमां हृदय संबंधी रोगो अंगे जागृति लावानो छे। बराबर, विश्व हृदय दिवस उजवानो मुख्य हेतु ए छे के विश्वमां हृदय संबंधी रोगो अंगे जागृति लावानो मुख्य हेतु आ दिवस उजवानी पाछळ रहेलो छे। बराबर, तो मित्रों आजनुं सेशन तमने केवुं लाग्युं तमारो प्रतिभाव जरूरथी कॉमेंट बॉक्समां अमने जणावजो। ओके, अने मित्रों आजना सेशननो प्रश्न आ छे, रक्तपित्त रोगनो उद्भवन काळ जणावो। बराबर, रक्तपित्त रोगनो उद्भवन काळ जणावो। मित्रों थोड़ी वार पहेला ज आपणे ते प्रश्नने विश्लेषण कर्युं छे, तो ते फरीथी जोई लेवुं, याद ना रह्युं होय तो छतां तमने याद होय तो आनो प्रश्ननो जवाब तमारे आ प्रश्ननो जवाब कॉमेंट बॉक्समां अमने जणावानो रहेशे। बराबर मित्रों, तो आ प्रश्नमां ऑप्शन बोली दऊं, 1 થી 2 વર્ષ, 3 થી 5 વર્ષ, 2 થી 10 મહિના, 5 થી 12 મહિના મેં। બરાબર મિત્રો, તો મિત્રો આ સેશન તમને કેવું લાગ્યું તમારો પ્રતિભાવ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો, અને આ પ્રશ્નનો જવાબ પણ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો। બરાબર, તો મિત્રો આ લેક્ચર તમને કેવું લાગ્યું તમારો ફીડબેક જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો। ઓકે, તો ફરી મળીશું એક નવા જ ટોપિક સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, સુરક્ષિત રહો અને પરીક્ષાલક્ષી તૈયારી કરતા રહો। ઓકે, જય હિન્દ।